Hello friends, in our previous lecture we have discussed about spontaneous emission as well as absorption. In this lecture we are going to study about the characteristics of spontaneous emission. There are some characteristics, there are some phenomena which belongs to spontaneous emission. मतलब જ્યારે કોઈ પણ અણુની અંદર કે કોઈ પણ તત્વની અંદર સ્પોન્ટેનિયસ એમિશનની ઘટના બને છે તો આ સ્પોન્ટેનિયસ એમિશનની ઘટના જે બને છે એની કેટલીક લાક્ષણિકતાઓ એના કેટલાક ગુણધર્મો. The process of spontaneous emission is essentially probabilistic in nature and not amenable for control from outside. मतलब અહીંયા કવિ શું કહેવા માંગે છે કે સ્પોન્ટેનિયસ એમિશનની જે પ્રોસેસ છે એ સંપૂર્ણપણે યાદચ્છિક રીતે બનતી ઘટના છે. આ ઘટનાની અંદર બહારથી તમે કોઈ પણ પ્રકારનો એમાં ફેરફાર કરી શકતા નથી, તમે એને બહારથી કંટ્રોલ કરી શકતા નથી, એ આપમેળે જ બને છે. એ ઘટનાના એક પણ પાસા ઉપર તમારો કોઈ પણ પ્રકારનો કંટ્રોલ નથી. The instant of transition, direction of propagation, the initial phase and plane of polarization is random. હમણાં કીધું એ પ્રમાણે આ ઘટના એ સંપૂર્ણપણે યાદચ્છિક બનતી હોવાથી આ ઘટના સાથે સંકળાયેલ કેટલાક પ્રકાશીય ગુણધર્મો, કેટલીક ઓપ્ટિકલ પ્રોપર્ટીઝ જેમ કે ઇન્સ્ટન્ટ ઓફ ટ્રાન્ઝિશન મતલબ ટ્રાન્ઝિશનનો સમય, ડાયરેક્શન ઓફ પ્રોપગેશન જે પ્રકાશ ઉદ્ભવે છે એ પ્રકાશની દિશા કે કઈ દિશામાં પ્રકાશનું પ્રોપગેશન થશે, ધ ઇનિશિયલ ફેઝ ઇન પ્લેન ઓફ પોલરાઇઝેશન પ્રકાશ કઈ દિશામાં જશે, ઉપરાંત એ એનું પ્લેન ઓફ પોલરાઇઝેશન ધ્રુવીભવન તલ ક્યુ હશે, આ એક પણ બાબત ઉપર આપણો કંટ્રોલ નથી. સાંભળજો મિત્રો, જ્યારે કોઈ પણ પ્રકાશ એ મોનોક્રોમેટિક કે પોલીક્રોમેટિક હોય, એકરંગી કે બહુરંગી હોય, ત્યારે કોને એકરંગી પ્રકાશ કહેવાય અને કોને બહુરંગી પ્રકાશ કહેવાય. Which kind of light is monochromatic and which kind of light is polychromatic? It is depend upon few conditions and these are that few conditions. The light which is considered as a monochromatic light must have same instant of transition, same direction of propagation, same initial phase as well as same plane of polarization. જે પ્રકાશને તમે મોનોક્રોમેટિક એટલે એકરંગી પ્રકાશ કયો, આ પ્રકાશમાં એકરંગી એટલે એક જ તરંગ લંબાઈનું હોવું એટલું જ પર્યાપ્ત નથી. આ ઉપરાંત પ્રકાશના જેટલા પણ ફોટોન નીકળે એ બધા ફોટોનનો સમય પણ ઇન્સ્ટન્ટ ઓફ ટ્રાન્ઝિશન સરખો હોવો જોઈએ. મતલબ ઇલેક્ટ્રોન છે એ ઉત્તેજિત અવસ્થામાંથી ધારા સ્થિતિમાં આવે એ બધા ઇલેક્ટ્રોન એકી હારે જ આવવો જોઈએ. એટલે જે પ્રકાશ ફોટોન ઉદ્ભવે એ બધા ફોટોન એક સાથે ઉદ્ભવે. ધ ઇન્સ્ટન્ટ ઓફ ટ્રાન્ઝિશન, પછી ડાયરેક્શન ઓફ પ્રોપગેશન, જે ફોટોન ઉત્પન્ન થાય બધા ફોટોનની પ્રોપગેશન પ્રસરણની દિશા પણ કેવી હોવી જોઈએ? સમાન હોવી જોઈએ. ઇનિશિયલ ફેઝ એન્ડ પ્લેન ઓફ પોલરાઇઝેશન બધા ફોટોનને, હવે આપણને ખબર છે ફોટોન છે એને બે નેચર હોય, વેવ નેચર અને પાર્ટિકલ નેચર. જો તમે એના વેવ નેચરની વાત કરો તો એનું પ્લેન ઓફ પ્રોપગેશન અને પ્લેન ઓફ પોલરાઇઝેશન બંને સેમ હોવું જોઈએ ને એનો ઇનિશિયલ ફેઝ પ્રારંભિક કળા પણ બધાને કેવી હોવી જોઈએ? સમાન હોવી જોઈએ. એટલે આ બધી કેરેક્ટરિસ્ટિક જ્યારે લાગુ પડે ત્યારે તમે જે પ્રકાશ છે એની મોનોક્રોમેટિક લાઇટ, એક રંગી પ્રકાશ એવું કહી શકો. હવે ત્રીજી પ્રોપર્ટી શું છે? The light resulting through the process is not monochromatic. જો હમણાં મેં કીધું કે આ બધી જ ઘટના એ જ્યારે બને ત્યારે જ તમે આ ઘટના દ્વારા ઉદ્ભવતો પ્રકાશ જે છે એને મોનોક્રોમેટિક કહી શકો. પણ આમાં આ એક પણ ઘટના જે મોનોક્રોમેટિક માટે બનવી જોઈએ એ બનતી નથી. એટલે આ ઘટના દરમિયાન જે પ્રકાશ તમને મળે છે એ પ્રકાશ કેવો છે? પોલીક્રોમેટિક છે. બરાબર.
the light resulting through the process is not monochromatic. Why this light is not monochromatic? Because the monochromatic light must contain a single wavelength as well as same instant of transition of time, same direction of propagation, same initial phase and same plane of polarization. So if all these phenomena is same in place of random, then the incident light would be monochromatic. But here all these things are random, so incident light is not monochromatic, it will be polychromatic. Understand? Okay. Next, as different atoms in the source emit different photons in different direction, the light spreads in all direction around the source. હવે જો જે સોર્સમાંથી આપણે સ્પોન્ટેનિયસ એમિશન થાય છે એ સોર્સના બધા એટમની અંદર આ ઘટના બને છે. આપણે ભલે કોઈ એક જ એટમની વાત કરીએ પણ ખરેખર ઘટના બધા એટમમાં બને છે. એટલે શું થાય? બધા એટમમાં ઘટના બને એટલે કે દરેક એટમ છે એ પોતાને જે ડાયરેક્શન અનુકૂળ લાગે એ ડાયરેક્શનમાં ટ્રાન્ઝિશન કરાવે. એટલે એ ડાયરેક્શનમાં એ એટમમાંથી જે ફોટોન નીકળે એ મળે. એટલે આપણને સોર્સ હોય એની બધી તરફ પ્રકાશ જોવા મળે. હવે જો આ લેઝર લાઇટ છે, બરાબર, આ લેઝર લાઇટ તમને બધી દિશામાં જોવા મળે છે નથી મળતી, એક જ દિશામાં જોવા મળે છે. જ્યારે આપણી સાદી લાઇટ છે એ આપણને બધી દિશામાં જોવા મળે ને. હવે ઉભા રહ્યો એક જ મિનિટ. હો, મિત્રો અંધારું થઈ ગયું ને. હવે જો હું લેઝર લાઇટ કરું, મિત્રો આ લેઝર લાઇટ થી અજવાળું થાય છે? નથી થતું ને. શું કામ? તો કે આ લાઇટ, આ ઇન્સિડન્ટ લાઇટ છે એક જ ડાયરેક્શનમાં ટ્રાવેલ કરે. કઈ ડાયરેક્શન? જે ડાયરેક્શનમાં સોર્સની સામે હોય એ ડાયરેક્શન. મતલબ કે આ મોનોક્રોમેટિક લાઇટ છે. આની બદલે જો પોલીક્રોમેટિક લાઇટ હોય તો અત્યારે અજવાળું થઈ જવું જોઈએ. બરાબર છે? સમજાય છે? ઓકે. હા મિત્રો, તો આપણી નોર્મલ લાઇટ છે એ પોલીક્રોમેટિક લાઇટ છે, મોનોક્રોમેટિક લાઇટ નથી. જ્યારે જે લેઝર મેં તમને બતાવી હતી એ મોનોક્રોમેટિક લાઇટ છે. તમે જોયું ને, આ લાઇટ બંધ થઈ ગઈ હતી, મેં કેમેરામાં લેઝર પાડ્યું ત્યારે આપણને આખા રૂમમાં અજવાળું દેખાતું નહોતું. શું કામ? તો કે આના દ્વારા જે લેઝર નીકળે એ મોનોક્રોમેટિક છે, એ એક જ ડાયરેક્શનમાં પ્રોપોગેટ કરે, એ આડીઅવળી ક્યાંય જતી નથી. જ્યારે નોર્મલ લાઇટ જે પોલીક્રોમેટિક છે સોર્સ થી નીકળીને બધી દિશામાં એક સરખી રીતે આગળ વધે છે. ચલો નેક્સ્ટ. The light intensity goes on decreasing rapidly with the distance from source. આ તો બહુ બટ નેચરલ વાત છે કે પ્રકાશનો સ્ત્રોત છે ત્યાંથી જેમ તમે દૂર જાઓ એમ તમને જે પ્રકાશની ઇન્ટેન્સિટી, પ્રકાશની તીવ્રતા જે તમને અનુભવાય છે એ ઘટતી જાય છે. સોર્સ પાસે, સોર્સ એક તીવ્રતાથી પ્રકાશનું ઉત્સર્જન કર્યું, પછી પ્રકાશ એ માધ્યમમાં ટ્રાવેલ કરે એમ એની તીવ્રતા ધીમે ધીમે ઘટતી જાય. એટલે તમે જ્યાં ઊભા છો ત્યાં પહોંચે ત્યાં સુધીમાં જે તમને ઇન્ટેન્સિટીની વેલ્યુ ફીલ થાય, બરાબર, એ ડિસ્ટન્સ જે છે સોર્સથી આની હારે ઇન્ટેન્સિટીની વેલ્યુ તમને જે ફીલ થાય એ ઘટતી જાય છે. ઇટ ઇઝ રેપિડલી ચેન્જિંગ. ઓકે, યસ. નેક્સ્ટ, light emitted through this process is incoherent as it results from a superposition of wave trained from random phase. Now look at here. We have learned the principle of superposition for electric charge in standard 12. It says that principle of superposition means suppose one electric charge is under the effect of many force, then what would be the resultant force on it? The resultant force would be equal to the addition of all individual force. So as well as same phenomena we can apply over here, that resultant light is equal to
the addition of all individual values of light. मतलब परिणामी प्रकाशની તીવ્રતા કેટલી હશે? તો કે જે અલગ અલગ દિશામાં પ્રકાશ ઉત્પન્ન થયો એ બધા પ્રકાશની સ્વતંત્ર તીવ્રતાઓનો સરવાળો કરશો એટલે મને પરિણામી તીવ્રતા મળશે. હવે જે સ્વતંત્ર તીવ્રતાઓ છે એની દિશા અલગ અલગ છે, બરાબર? એટલે મને પરિણામી પ્રકાશ મળશે, એની તીવ્રતા જે મળશે એ બધાની તીવ્રતાના સદિશ સરવાળા જેટલી મળશે. એટલે જે મને રિઝલ્ટ મળશે, પરિણામી લાઇટ મળશે, કેવી હશે? ઇનકોહેરન્ટ હશે. નાઉ વોટ ઇઝ કોહેરન્ટ લાઇટ? અગેન આપણે જેને મોનોક્રોમેટિક લાઇટ કીધી, બરાબર, જે આ બધી જ શરતોનું પાલન કરે છે, ઇન્સ્ટન્ટ ઓફ ટ્રાન્ઝિશન, ડાયરેક્શન ઓફ પ્રોપોગેશન, સેમ ઇનિશિયલ ફેઝ એન્ડ સેમ ફેઝ ઓફ પોલરાઇઝેશન. તો જે આ બધી શરતોનું પાલન કરતી એક જ તીવ્રતા વાળો પ્રકાશ હોય એને કેવું કહેવાય? હાઈલી ડાયરેક્શનલ કોહેરન્ટ મોનોક્રોમેટિક લાઇટ. એના ત્રણ ગુણધર્મ છે. એક હાઈલી ડાયરેક્શનલ છે, મતલબ એક જ દિશામાં હોય. એક કોહેરન્ટ છે એટલે એક સરખી માત્રામાં હોય, બરાબર? આપણને ટોર્ચની ખબર છે, ટોર્ચમાંથી લાઇટ કરે ત્યારે ટોર્ચમાં અવડું જ હોય એનું અપાર્ચર, પણ દિવાલ ઉપર જ્યારે એનું બીમ પાડે તો અપાર્ચર અવડું મોટું થઈ જાય. તો અપાર્ચર અવડામાંથી અવડું મોટું થઈ જાય તો લાઇટ આ દિશામાં જે વહે છે આ એની ઇનકોહેરન્સી બતાવે છે. એની બદલે કોહેરન્ટ લાઇટ હોય તો એનું અપાર્ચર અહીંયા અવડું હોય તો સામે દિવાલ ઉપર પહોંચે ત્યાં સુધી એનું અપાર્ચર એવડું જ જડવું હોય, એ સ્ટ્રેટ લાઈનમાં મોશન કરે, બરાબર છે? એટલે આ વખતે કોહેરન્સી ને ઇનકોહેરન્સી. એટલે અહીં શું કહે છે કે આ લાઇટ કેવી છે? તો કે કોહેરન્ટ નથી, ઇનકોહેરન્ટ છે. The net intensity is proportional to the number of radiating atom. હવે મેં હમણાં કીધું કે કુલ તીવ્રતા કેટલી છે? તો કે ભાઈ કેટલા ફોટોન ઉત્પન્ન થયા એ બધા ફોટોનની તીવ્રતાનો સરવાળો કરો એટલે મને પરિણામી તીવ્રતા મળે. તો કે ભાઈ 15 ફોટોન ઉત્પન્ન થયા. તો 15 ફોટોન શું કામ ઉત્પન્ન થયા? તો કે ભાઈ અલગ અલગ 15 અણુમાંથી ટ્રાન્ઝિશન થતું હતું એટલે, બરાબર છે? એટલે પરિણામી તીવ્રતા જે છે ટોટલ ઇન્ટેન્સિટી, નેટ ઇન્ટેન્સિટી, ઈ કોને ઇક્વલ ટુ હશે? એક n એટલે નંબર ઓફ ફોટોન અને i એટલે એક ફોટોન માંથી ઇન્સિડન્ટ થતા પ્રકાશની તીવ્રતા. જો અહીં લખ્યું છે કે n બરાબર નંબર ઓફ રેડિએટિંગ એટમ અને i બરાબર ઇન્ટેન્સિટી ઓફ લાઇટ એમિટેડ બાય ઈચ ફોટોન. એટલે દરેક ફોટોન માંથી જે દરેક ફોટોન માંથી જે ઇન્ડિવિડ્યુઅલ નીકળે છે અથવા દરેક એટમ માંથી જે ઇન્ડિવિડ્યુઅલ ફોટોન નીકળે છે, દરેક ફોટોન માંથી જે ઇન્ડિવિડ્યુઅલ લાઇટ નીકળે છે, જે કહેવાય, બરાબર, એ ઇન્ડિવિડ્યુઅલ લાઇટની ઇન્ટેન્સિટી એની અંદર ગુણાકારમાં નંબર ઓફ ફોટોન એટલે મને શું મળે? મને મળે ટોટલ ઇન્ટેન્સિટી ઓફ સ્પોન્ટેનિયસ એમિટેડ લાઇટ. ઓકે, this is the characteristics of spontaneous emission. Now we are going to study about stimulated emission. Now this stimulated emission is the second type of emission. Into the segment interaction of radiation and matter, first we have studied absorption, then we have studied spontaneous emission, then we have studied characteristic of spontaneous emission, and today we are going to study about stimulated emission. Again, આપણે સિરિયલ જોતા હોઈએ એમાં કેમ સ્ટાર્ટિંગમાં આવે રીકેપ, એમ હું થોડોક રીકેપ આપું. એબ્ઝોર્પ્શનની વાત કરીએ. ગ્રાઉન્ડ સ્ટેટમાં રહેલા એક એટમ ઉપર જ્યારે hν જેટલી એનર્જી ધરાવતો એક ફોટોન ઇન્સિડન્ટ થાય તો આ ફોટોનની એનર્જી એ ગ્રાઉન્ડ સ્ટેટમાંના ઇલેક્ટ્રોનને મળે. ફોટોન ડિસેપિયર થઈ જાય અને ઇલેક્ટ્રોન એક્સાઇટેડ થઈને ક્યાં જાય? ગ્રાઉન્ડ સ્ટેટમાંથી એક્સાઇટેડ સ્ટેટમાં, બરાબર? અહીં સુધી ક્લિયર. હવે એક્સાઇટેડ સ્ટેટમાં રહેલો ફોટોન ઈ 10⁻⁸ સેકન્ડ જેટલા ગાળામાં પોતે એ સ્પોન્ટેનિયસલી પાછો ગ્રાઉન્ડ સ્ટેટમાં આવે, બરાબર? આ વસ્તુ આપણે સ્પોન્ટેનિયસ એમિશનમાં જોઈ ગયા. Okay, that the electron which is in excited state by absorbing the energy which has been given by the incident radiation having the energy equal to hν, the electron goes from ground state to excited state, and then after the time interval of 10⁻⁸ second it again
came back and released some radiation. That is a process of spontaneous emission. Now what happened into the stimulated emission? That before the electron again came back after 10 to minus 8 seconds, what happened that we incident a second radiation, a second photon having the same energy equal to h mu on the excited electron or on the excited atom. So what happened that normal atom, when we have given the radiation of h mu, it will become excited atom. So in the case of absorption, we can say that A plus h mu is equal to A star. Here this A star denotes the excited atom. So this excited atom has the energy equal to this incident photon equal to h mu. Now again on this excited atom, we are going to incident a second radiation, second photon having the energy h mu. So due to the incident of that second photon, what happened that this electron came back into excited state and emits the radiation, emits two radiation, the energy of both radiation having h mu. Now this two radiation, when emitted, both this radiation emitted due to the transition of same electron. So what happened that the energy of both this radiation is same, the incident phase of both this radiation is same, the time of transition for both this radiation is same, the plane of polarization for both this radiation is same, and the wavelength for both this radiation is same. So both these radiations are highly directional monochromatic coherent light. You got the point? Highly directional monochromatic coherent light. Listen, into the characteristic of stimulated emission, I have discussed you about the properties of highly directional coherent monochromatic light, that it must have the same initial phase of same initial time of transition, it must have the same initial phase, it must have the same plane of polarization, it must have the same wavelength, and it must have a complete straight direction. It won't travel incoherently. Yeah, I have tell you that in the beginning of the torch, the aperture were too small, but when this torch has been beamed onto any wall, if you see into the wall, the aperture would be quite huge than that of the aperture at the beginning of torch near the source. Yeah, so this is the property of coherency. This is the property of coherency. So in this stimulated emission, our emitted photon is a highly directional monochromatic coherent light. Or this photon, when get together, they perform or they will make highly directional coherent monochromatic light. So the definition is phenomena of forced photon emission. Now listen, this emission of photon is forced emission, because the natural emission of photon is going to happen after 10 to minus 8 seconds of time interval of absorption. But before the natural emission take place, we incident a second photon, we have given the external force, the external agency has worked on the excited atom in the form of second photon for the induction or for the emission of this photon. So they have said that the phenomena of forced photon emission by an excited atom. Now this phenomena of the emission of forced photon has been done by whom? By an excited atom. Due to which factor? Due to the action of external agency. Listen, that is called stimulated emission.
Now again, I am repeating the same phenomena in Gujarati. Yeah? Okay. આપણે સ્ટિમ્યુલેટેડ એમિશન ભણીએ છીએ. તો સ્ટિમ્યુલેટેડ એમિશન કોને કહેવાય? તો એની પહેલા આપણે સ્પોન્ટેનિયસ એમિશન અને એબ્ઝોર્પ્શનની થોડીક વાત સમજીએ. કે એબ્ઝોર્પ્શનમાં આપણે જોયું કે ધરા સ્થિતિમાં રહેલા કોઈ પણ અણુના ઇલેક્ટ્રોન ઉપર જ્યારે hν જેટલી તરંગ લંબાઈ ધરાવતું કોઈ ફોટોન આપાત કરવામાં આવે તો ફોટોનની એનર્જી ઇલેક્ટ્રોનને મળે, ફોટોન ડિસઅપિયર થઈ જાય ને ઇલેક્ટ્રોન પોતાની એનર્જી લઈને ધરા સ્થિતિમાંથી ઉત્તેજિત અવસ્થામાં આવે છે. આ ઉત્તેજિત અવસ્થામાં આ ઇલેક્ટ્રોન ક્યાં સુધી રહે? તો કે આ ઉત્તેજિત અવસ્થામાં આ ઇલેક્ટ્રોન એ 10⁻8 સેકન્ડ જેટલા સમયગાળા સુધી રહે. જો 10⁻8 સેકન્ડ જેટલા સમયગાળા દરમિયાન આ ફોટોનને કંઈ કરવામાં ન આવે તો એ પાછો શું કરે? તો કે ઉત્તેજિત અવસ્થામાંથી ધરા સ્થિતિમાં આવી જાય. બરાબર? આ વાત થઈ સ્પોન્ટેનિયસ એમિશનની. હવે સમજો, એબ્ઝોર્પ્શન પૂરું થઈ ગયું, ઇલેક્ટ્રોન ધરા સ્થિતિમાંથી ઉત્તેજિત અવસ્થામાં આવી ગયો. હવે સ્પોન્ટેનિયસ એમિશન માટે ઈ પહેલા 10⁻8 સેકન્ડ સુધી રાહ જોવે, પછી પાછો નીચે આવશે. તો આ 10⁻8 સેકન્ડ જેટલો સમયગાળો પસાર થઈ જાય ઈ પહેલા આપણે શું કરીએ છીએ? એના ઉપર બીજું ફોટોન ઇન્સિડન્ટ કરીએ છીએ. એટલે એક તો એટમ હતો, આ આપણો એટમ હતો, બરાબર? એના ઉપર એક ફોટોન ઇન્સિડન્ટ કર્યો એટલે hν જેટલી એનર્જી ધરાવતો એક્સાઇટેડ એટમ થયો. આ પ્રોસેસને એબ્સોર્પ્શન કહેવાય. હવે આ hν જેટલા એક્સાઇટેડ એટમ ઉપર બીજું ફોટોન ઇન્સિડન્ટ કરવાનું. ક્યાં સુધીમાં? તો કે એક્સાઇટેડ એટમ છે એ પાછો નોર્મલ એટમ થઈ જાય એ પહેલા, એટલે કે 10⁻8 સેકન્ડ સુધીના સમયગાળા દરમિયાન આના ઉપર બીજું ફોટોન ઇન્સિડન્ટ કરવાનું. એટલે શું કરશે? ઓબ્વિયસલી ભલે ડોમિનેટલી એક્સાઇટેડ સ્ટેટમાં હોય પણ એના ઉપર ઇન્સિડન્ટ થતું ફોટોન છે એની એનર્જી એક વખત તો એબ્સોર્બ કરી જ લે. હવે આ એનર્જી એબ્સોર્બ કર્યા પછી ઇલેક્ટ્રોન પાસે કુલ એનર્જી કેટલી થઈ? એકવાર hν જેટલી એનર્જી હતી ને બીજી વાર hν જેટલી એનર્જી આવી, એટલે ઇલેક્ટ્રોન પાસે વધારાની એનર્જી થઈ 2hν જેટલી. તો આ વધારાની 2hν જેટલી એનર્જીનું ઈ ઉત્સર્જન કરશે. પણ 2hν જેટલી એનર્જીનું ઈ ઉત્સર્જન કરશે ત્યારે hν જેટલી એનર્જી વાળા બે ફોટોન આપણને મળશે. બરાબર? એ જ્યારે 2hν જેટલી એનર્જીનું ઉત્સર્જન કરશે ત્યારે hν જેટલી એનર્જી વાળા બે ફોટોન આપણને મળશે. હવે આ બે ફોટોન જે આપણને મળ્યા એ બે ફોટોન માટે એક તો એના ઉત્સર્જનનો સમય, ટાઈમ ઓફ ટ્રાન્ઝિશન બેનો કેવો? તો કે સરખો. બીજું, બેની એનર્જી કેટલી? hν જેટલી, તો કે સરખી. બંનેની ડાયરેક્શન ઓફ પ્રોપોગેશન કેવી? તો કે સરખી. બંને માટે પ્લેન ઓફ પોલરાઇઝેશન કેવું? તો કે સરખું. તો મિત્રો, ઊર્જા સરખી હોવી, પ્રસરણની દિશા સરખી હોવી, ધ્રુવીભવન ભવનનું સમતલ સરખું હોવું, ઉત્સર્જનનો સમય સરખો હોવો, આ બધી લાક્ષણિકતાઓ કોની છે? આ બધી લાક્ષણિકતાઓ છે મોનોક્રોમેટિક કોહેરેન્ટ હાઈલી ડાયરેક્શનલ લાઇટની. મતલબ કે આ એવા પ્રકાશની લાક્ષણિકતા છે જે એકરંગી છે, એકદિશ છે અને કોહેરેન્ટ છે. કોહેરેન્ટ શબ્દ આપણે અંગ્રેજીમાં સમજીએ છીએ. હાઈલી ડાયરેક્શનલ એટલે એકદિશ ને મોનોક્રોમેટિક એટલે એકરંગી. એકદિશ એકરંગી કોહેરેન્ટ લાઇટ જે છે, બરાબર, એના આ લક્ષણો છે. એટલે કે આ જે સ્ટિમ્યુલેટેડ એમિશન દરમિયાન જે લાઇટ આપણને મળી, જે ફોટોન આપણને ઉત્સર્જિત થઈને મળ્યા, એ ફોટોન હાઈલી ડાયરેક્શનલ કોહેરેન્ટ મોનોક્રોમેટિક લાઇટ બનાવે છે. હવે લેઝરનું ફૂલ ફોર્મ જો, લાઇટ એમ્પ્લિફિકેશન બાય સ્ટિમ્યુલેટેડ એમિશન ઓફ રેડિયેશન. એમાંનો ત્રણ શબ્દ સ્ટિમ્યુલેટેડ એમિશન ઓફ રેડિયેશન એ આપણે અત્યારે સમજ્યા કે રેડિયેશન એટલે કે પ્રકાશનું સ્ટિમ્યુલેટેડ એમિશન એટલે કે બળ પ્રેરિત ઉત્સર્જન ખરેખર આ ઘટના શું છે? હવે વ્યાખ્યાની વાત કરીએ તો કે કોઈ પણ ઉત્તેજિત થયેલા અણુ દ્વારા બાહ્ય બળની અસર હેઠળ પ્રકાશનું થતું બળ પ્રેરિત ઉત્સર્જન એટલે સ્ટિમ્યુલેટેડ એમિશન.
કોઈ પણ ઉત્તેજિત થયેલા અણુ દ્વારા બાહ્ય બળની અસર હેઠળ પ્રકાશનું થતું બળ પ્રેરિત ઉત્સર્જન એટલે stimulated emission. બરાબર છે? Moving forward. Now this equation represents the process of stimulated emission. Now as if I told you little bit earlier that this is an excited atom. The excited atom can be described as a normal atom plus h mu amount of energy that will gives you an excited atom. This is the process of absorption. Now the process of absorption has been already taken place. It is the past. So when excited atom has been again given the energy equal to h mu, it will come back to normal atom and release the energy equal to 2h mu. This process is called stimulated emission. Now Einstein in his notes said that if an atom can absorb the energy and goes into excited state, it can again stimulated and came back into normal state also. मतलब आइंस्टाइन એની નોટમાં કીધું હતું એની પ્રયોગોત્તરની જે નોંધ કરતો હોય એમાં આઇન્સ્ટાઈને લખેલું છે કે જો અણુને ઉર્જા આપવાથી ઉત્તેજિત થતો હોય તો એની ઉર્જા લઈ લેવાથી એ પાછો મૂળભૂત સ્થિતિમાં આવી શકતો હોવો જોઈએ. બરાબર? અને આ જ નોટ્સનો આધાર લઈ અને કઈ ઘટનાની વાત કરવામાં આવી તો કે સ્ટિમ્યુલેટેડ એમિશન. Now moving forward, that probability of stimulated emission from higher to lower energy state, probability of stimulated emission from energy state E2 to energy state E1, that is equal to rho mu, where this rho mu is equal to photon density. Now this rho mu that is equal to photon density, but photon density of which state? This rho mu is equal to photon density, but this rho mu that is equal to photon density of which state? Either ground state or excited state or both. My friend, that is equal to photon density of excited state. Right? This rho mu is equal to photon density of excited state. Now to remove this proportionality, I have to put one constant, proportionality constant, and convert this proportionality into equality. So I have put at the constant B21. So P stimulated, P21 stimulated, probability of stimulated emission from second stage to first stage, or from energy level E2 to energy level E1. That is equal to B21 into rho mu, where this B21, this constant is nothing but it is the Einstein's coefficient for stimulated emission. Yeah, this is Einstein's coefficient for stimulated emission. Okay. Now the second thing that we are going to discuss, that is rate of stimulated emission, R21. Again, rate of stimulated emission from energy level E2 to energy level E1, that is equal to B21 into rho v. That means here you can say that P21 into N2, that is equal to R21. Now listen, this is an important thing. Rate of spontaneous emission, that is equal to probability of spontaneous emission into N2, where N2 is what? N2 is number of radiating atom. N2 is number of radiating atom. Or you can say that number of atom which has performed the process of absorption. બરાબર? આને N2 ને number of radiating atom સિવાય બીજું કેવું હોય તો તમે શું કહી શકો? N2 is what? તો કે it is number of excited atom. બરાબર છે? મતલબ કે
એક અણુ પાસે જેટલા એટમ છે એમાંથી જેટલા એટમ દ્વારા એબ્સોર્પ્શનની પ્રોસેસ થઈ અને એક્સાઇટેડ સ્ટેટમાં પહોંચ્યા છે એટલા જ એટમને ધ્યાનમાં લેવાના છે ક્યાં N2 તરીકે બરાબર છે તો આ વાત થઈ rate of stimulated emission ની R21 that is equal to B21 into rho mu into N2 B21 into rho mu equal to you can say that it is equal to probability of spontaneous emission from second to first. So this probability shows the probability of spontaneous emission per atom because here number of excited atom has been mentioned as N2. Okay, any doubt? Again I am repeating all these things into Gujarati. આપણે સ્ટિમ્યુલેટેડ એમિશન ની ઘટનાને સમજ્યા પછી આ સ્ટિમ્યુલેટેડ એમિશન ને રિપ્રેઝન્ટ કરતું મેથેમેટિકલ ઇક્વેશન છે બરાબર શું બતાવે છે કે A star plus h mu gives A plus 2h mu. What is A star? A star means number of atom in excited state. A star શું બતાવે છે excited state માં રહેલો એટમ બતાવે છે હવે એટમ એક્સાઇટેડ સ્ટેટમાં કઈ રીતે આવ્યો એના માટે કૌંસમાં એબ્સોર્પ્શન પ્રોસેસને રિપ્રેઝન્ટ કરતું ઇક્વેશન પણ લખ્યું છે કે એટમ એક્સાઇટેડ સ્ટેટમાં કઈ રીતે આવ્યો તો કે ગ્રાઉન્ડ સ્ટેટમાં સામાન્ય પરિસ્થિતિમાં રહેલા અણુ ઉપર જ્યારે h mu જેટલું રેડિયેશન આપાત કરવામાં આવે તો આ રેડિયેશનને શોષણ કરીને એને એબ્સોર્બ કરીને એટમ કેમાં આવે એક્સાઇટેડ સ્ટેટમાં એટલે હવે આપણા આખા ફિલ્મનો હીરો કોણ થઈ ગયો તો કે એક્સાઇટેડ એટમ એ એક્સાઇટેડ એટમ ઉપર જ્યારે h mu જેટલું રેડિયેશન આપવામાં આવે તો એ નોર્મલ સ્ટેટમાં આવે અને 2h mu જેટલી ઊર્જા તમને આપે આ જે ઘટના થઈ આખી કઈ સ્ટિમ્યુલેટેડ એમિશનની આ ઘટના કોઈ પણ અણુમાં ઘટવા માટેની સંભાવના કેટલી તો કે p21 જેટલી આ સંભાવના કોના સમપ્રમાણમાં છે આ સંભાવના rho mu ના સમપ્રમાણમાં છે તો આ rho mu શું છે તો કે rho mu છે photon density of excited state rho mu શું છે ઉત્તેજિત અવસ્થામાં રહેલા અણુની સંખ્યા હવે સમજો જ્યારે સ્ટિમ્યુલેટેડ એમિશન થાય છે એ પહેલાની ઘટના છે હિન્દી પિક્ચરમાં હીરોની એન્ટ્રી ક્યારે થાય કે હિરોઈન કિડનેપ થઈ ગઈ હોય કે હીરોના બાપને ગુંડા ઉપાડી ગયો હોય કે હીરોની માને ગુંડા ઉપાડી ગયો હોય કે હીરોની બેનને ગુંડા ઉપાડી ગયો હોય આવી કંઈક અસામાન્ય ઘટના બને ત્યારે જ હીરોની એન્ટ્રી થાય ને બધું સામાન્ય હાલતું હોય ત્યારે હિન્દી પિક્ચરમાં હીરોની એન્ટ્રી થાય નહીં એમ અહીંયા આપણે જો સ્ટિમ્યુલેટેડ એમિશન કરાવવું હોય તો એની પહેલાની પ્રારંભિક શરત છે શું નંબર ઓફ એક્સાઇટેડ એટમ હોવા જોઈએ સ્ટિમ્યુલેટેડ એમિશન પહેલાની કન્ડિશન છે કે નંબર ઓફ એક્સાઇટેડ એટમ હોવા જોઈએ હવે નંબર ઓફ એક્સાઇટેડ એટમ ક્યારે હોય તો કે ધરા સ્થિતિ કરતા ઉત્તેજિત અવસ્થામાં ઇલેક્ટ્રોનની સંખ્યા વધારે હોય ત્યારે નંબર ઓફ એટમ એક્સાઇટેડ સ્ટેટમાં ક્યારે હોય તો કે ધરા સ્થિતિમાંથી ઉત્તેજિત અવસ્થામાં ગયેલા ઇલેક્ટ્રોનની સંખ્યા ધરા સ્થિતિમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા કરતા વધારે હોય સમજો સામાન્ય પરિસ્થિતિ શું હોય ઉત્તેજિત અવસ્થામાં ઓછા ઇલેક્ટ્રોન હોય ધરા સ્થિતિમાં વધારે ઇલેક્ટ્રોન હોય ઊંધું થયું ધરા સ્થિતિમાંથી ઉત્તેજિત અવસ્થામાં ગયેલા ઇલેક્ટ્રોનની સંખ્યા હવે કેવી થઈ ગઈ વધી ગઈ એટલે કે ઉત્તેજિત અવસ્થામાં વધારે ઇલેક્ટ્રોન ને ધરા સ્થિતિમાં ઓછા ઇલેક્ટ્રોન આ પરિસ્થિતિ જ્યારે સર્જાય ત્યારે જ સ્ટિમ્યુલેટેડ એમિશન શક્ય બને The primary condition for stimulated emission is that number of atom in excited state must be greater than that of number of electron in ground state. Again I am repeating. The primary condition for stimulated emission is the number of excited atom is greater than number of atom in normal state. Now, how can a number of atom in excited state be increased? Then you can say that when number of electron in excited state would be higher than that of number of electron in ground state, at that time the number of excited atom will be higher than that of number of normal atom. Now let's see. In normal condition, number of electron in ground state is higher than that of number of electron in excited state. But here the scenario became inverse.
that we want a number of electron in excited state that must be maintained higher than the number of electron in ground state. मतलब सामान्य રીતે જે પરિસ્થિતિ હોવી જોઈએ એના કરતા આપણે પરિસ્થિતિ અસામાન્ય ઊભી કરવાની છે, એના કરતા ઊંધી પરિસ્થિતિ ઊભી કરવાની છે. મેં હમણાં હું કીધું કે પિક્ચરમાં હીરોની એન્ટ્રી ક્યારે થાય? કંઈક અસામાન્ય બને ત્યારે. આ કંઈક અસામાન્ય આપણે બનાવવાનું છે. આ કંઈક અસામાન્ય બને એ ઘટનાને લેઝરની ને ફિઝિક્સની ભાષામાં પોપ્યુલેશન ઇન્વર્ઝન કહેવાય. વસ્તી ઊંધી થઈ ગઈ. પોપ્યુલેશન ઇન્વર્ઝન જનરલ શું હોય કે પોપ્યુલેશન ઇન ગ્રાઉન્ડ સ્ટેટ હાયર હોય ને પોપ્યુલેશન ઇન એક્સાઇટેડ સ્ટેટ લોઅર હોય. એની બદલે પોપ્યુલેશન ઇન એક્સાઇટેડ સ્ટેટ આપણે કેવી જોઈએ છીએ? હાયર. ને પોપ્યુલેશન ઇન ગ્રાઉન્ડ સ્ટેટ કેવી જોઈએ છીએ? લોઅર. સો ધીસ પોપ્યુલેશન ઇન્વર્ઝન is the preliminary condition or primary condition for this stimulated emission. Okay, that's it. That is the end of stimulated emission. Now further we will study the characteristic of stimulated emission, the Einstein's coefficient. You know, Einstein has given the coefficient for stimulated emission. It has given the coefficient for spontaneous emission. So we will study the Einstein's coefficient regarding with the stimulated as well as spontaneous emission, because mathematically it is quite important. It shows that mathematically where or when these kind of emission will occur. All right? Okay, that's